नमस्कार, मंतव्य न्यूज में आपનું સ્વાગત છે। હું છું આપની સાથે ધરતી। સમાચારો પર નજર કરીશું તો ગુજરાત વિધાનસભાની ચૂંટણીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે। વિધાનસભાની ચૂંટણીને લઈને સમાચાર સામે આવ્યા છે તો દિવાળી બાદ ચૂંટણીની તારીખ જાહેર થઈ શકે છે। તહેવારો બાદ ચૂંટણીની તારીખ જાહેર થઈ શકે છે તો સૂત્રોના હવાલેથી ખબર સામે આવી છે। તો તહેવારો બાદ ગુજરાત વિધાનસભાની ચૂંટણીની તારીખ જાહેર થઈ શકે છે। तो तहेवारों बाद विधानसभा की चूंटणी की तारीख की जाहरात होगी। तो 24 मई दिवाड़ी, 26 मई बेसू वर्ष का त्यौहार है। तो त्यौहार बाद विधानसभा की चूंटणी की तारीख जाहिर होगी। 27 से 29 अक्टूबर दरमियान 31 अक्टूबर थी पीएम केवड़िया ना कार्यक्रम में हाजरी आपशे। तो उत्तर और मध्य गुजरात कार्यक्रम आयोजन कर जेने लईने तहेवारो बाद नवा वर्ष में चूंटणीनी तारीख जाहेर थई शके छे। विधानसभानी चूंटणीने लईने मोटा समाचार सामे आव्या छे। तहेवारो बाद विधानसभानी चूंटणीनी तारीखनी जाहेरात थशे। तो सूत्रोना हवालेथी विगतो सामे आवी छे। तो गुजरात विधानसभानी चूंटणीनी तारीखनी जाहेरात थशे। तो तहेवारो बाद गुजरातनी चूंटणीनी तारीखनी जाहेरात थशे। आज से दिवाळी ना त्यौहारों की शुरुआत थई रही छे। तो 24 मई दिवाळी और 26 मई बेसतु वर्षनो त्यौहार छे। तो 27 से 29 अक्टूबर भाजपनी सेंस प्रक्रिया कार्यक्रम योजाशे। तो 31 अक्टूबर पीएम केवड़ियाना कार्यक्रम में हाजरी आपशे। तो पीएम मोदी फरी एक बार गुजरात में प्रवासे आवाना छे। तो उत्तर अने मध्य गुजरात में पण कार्यक्रम आयोजन करवामां आव्युं छे। तो गुजरात विधानसभानी चूंटणीनी तारीख जाहेरात थशे तेवी सूत्रोना हवालेथी माहिती प्राप्त थई छे। तो तहेवारो बाद गुजरात विधानसभानी चूंटणीनी तारीखनी जाहेरात थशे। तो आजथी दिवाळीना तहेवारोनी शुरुआत थई रही छे। तो 31 ऑक्टोबरे पीएम नरेन्द्र मोदी केवड़ियानी मुलाकात लेशे। तो 24 मई दिवाळी अने 26 मई बेसतु वर्षनो तहेवार छे। तो 27 से 29 अक्टूबर भाजपनी सेंस प्रक्रिया कार्यक्रम पण योजाशे। तो 31 मई ऑक्टोबर पीएम केवड़ियाना कार्यक्रम में हाजरी आपशे। तो चूंटणीनी तारीखनी जाहेरात थई शके छे। तो उत्तर अने मध्य गुजरात में कार्यक्रमों नुं आयोजन करवामां आव्युं छे। तो तहेवारो बाद नवा वर्ष में चूंटणीनी तारीख जाहेर थई शके छे। सूत्रोना हवालेथी माहिती सामे आवी छे। तो गुजरात विधानसभानी चूंटणीनी तारीखनी जाहेरात थशे। तो तहेवारो बाद चूंटणीनी तारीखनी जाहेरात करवामां आवशे। तहेवारो बाद विधानसभानी चूंटणीनी तारीखनी जाहेरात थशे। तो भाजपना अनेक कार्यक्रमों पण योजावाना छे। तो आजथी दिवाळीना तहेवारोनी पण शुरुआत थवा जई रही छे। तो तहेवारो बाद गुजरात विधानसभानी चूंटणीनी तारीखनी जाहेरात थशे। 24 मई दिवाळी अने 26 मई बेसतु वर्षनो तहेवार छे। तो 27 29 ऑक्टोबर सेंस प्रक्रिया कार्यक्रम भाजपनो योजावानो छे। साथे ज 31 ऑक्टोबरना रोज पीएम नरेन्द्र मोदी केवड़ियाना कार्यक्रममां हाजरी आपशे। तो त्यारबाद गुजरात विधानसभानी चूंटणीनी तारीखनी जाहेरात थई शके छे। उत्तर अने मध्य गुजरातमां कार्यक्रमनो आयोजन करवामां आव्युं छे। तो तहेवारो बाद गुजरात विधानसभानी चूंटणीनी तारीखनी जाहेरात थशे। तो पीएम मोदी फरी एकवार 31 ऑक्टोबरे बे दिवसीय गुजरातना प्रवासे आवी रह्या छे। केवड़िया खाते तेमनो कार्यक्रम योजवानो छे। तो त्यारबाद गुजरात विधानसभानी चूंटणीनी तारीखनी जाहेरात थशे। तो सूत्रोना हवालेथी माहिती सामे आवी छे। तहेवारो बाद गुजरात विधानसभानी चूंटणीनी तारीख जाहेर थशे। संवाददाता कामेश चौकसी न्यूजरूम थी लाइव जोड़ाई गया छे। जी कामेश, सूत्रोना हवाले थी माहिती सामे आवे छे के तहेवारो बाद गुजरात विधानसभानी चूंटणीनी तारीखनी जाहेरात थशे, शुं छे विगतो? બિલકુલ ધરતી, આપને જણાવી દઉં કે સમગ્ર ગુજરાત અત્યારે એક મહત્વપૂર્ણ સમાચાર ઉપર નજર રાખીને બેઠું છે, અને તે સમાચારની જો વાત કરવામાં આવે તો ગુજરાત વિધાનસભાની ચૂંટણીની તારીખ ક્યારે જાહેર થશે તેને લઈને મંતવ્ય ન્યૂઝ પાસે અત્યારે એક મહત્વપૂર્ણ અહેવાલ સામે આવ્યો છે। સૂત્રોના હવાલેથી એક ખાસ ખબર સામે આવી રહી છે, અને એ ખબરની જો વાત કરવામાં આવે તો ખાસ કરીને નવા જે અત્યારે દિવાળીના તહેવારોની આજથી શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે તહેવારો બાદ એટલે કે નૂતન વર્ષ બેસશે અને ત્યારબાદ ચૂંટણીની તારીખની જાહેરાત સત્તાવાર રીતે થાય
તેઓ તેવી એક શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. અત્યારની જો પ્રવર્તમાન સ્થિતિની જો વાત કરવામાં આવે તો ગઈકાલની જો વાત કરવામાં આવે તો અગાઉ 2 દિવસ વડાપ્રધાન મોદી એ ગુજરાતના પ્રવાસે હતા અને વિવિધ વિકાસ યોજનાઓનું જે પરિયોજનાઓ હતું તેનું તેમણે ઉદ્ઘાટન કર્યું, લોકાર્પણ કર્યું. અને આ સાથે જ જો વાત કરવામાં આવે તો અન્ય રાજકીય પક્ષોની જો વાત કરીએ, ભાજપ છે, કોંગ્રેસ છે અને આપ છે, આ ત્રણેય પક્ષોએ પણ કમર કસીને એડી ચોટીનું જોર લગાવવાનું શરૂ કરી દીધું છે. ગુજરાતમાં રાજકીય નેતાઓની ચહલપહલ વધી ગઈ છે, પ્રવાસો વધી રહ્યા છે. આ તમામ બાબતોને લઈને ચૂંટણી પંચની જો વાત કરવામાં આવે તો ચૂંટણી પંચે પણ હિમાચલ પ્રદેશની ચૂંટણીની તારીખ જાહેર કરી દીધી હતી. તમામ લોકોને કેવી અપેક્ષા હતી કે ગુજરાત વિધાનસભાની ચૂંટણી પણ હિમાચલની સાથે જાહેર થશે, પરંતુ તેવું ના થયું. અને હવે અત્યારની જો વાત કરવામાં આવે તો અત્યારે એક મહત્વપૂર્ણ અહેવાલ સામે આવ્યો છે અને એ અહેવાલની જો વાત કરવામાં આવે તો ખાસ કરીને આજની જો વાત કરવામાં આવે છે, આજે 11 અને 12 થી જે દિવાળીના તહેવારની શરૂઆત થશે, 24મી તારીખે દિવાળીનું પર્વ મનાવાશે અને 26મી તારીખે બેસતું વર્ષ છે એટલે કે નૂતન વર્ષનો જે ખાસ કરીને તહેવાર મનાવવામાં આવશે. ત્યારબાદ 27મીની વાત કરવામાં આવે તો 27મી તારીખે પ્રદેશ ભાજપ દ્વારા ખાસ કરીને 3 દિવસનું એક ખાસ કરીને 182 બેઠકો ઉપર એક સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. અને ખાસ કરીને બીજી બાબત નિરીક્ષકોની વાત કરવામાં આવે તો નિરીક્ષકોની પણ પસંદગી પ્રક્રિયા થઈ ગઈ છે. ઉમેદવારો માટે સેન્સ લેવાની પ્રક્રિયા પણ ભાજપ દ્વારા હાથ લેવામાં આવનાર છે. અને આ તમામ બાબતોની વચ્ચે 31મી ઓક્ટોબરની વાત કરવામાં આવે, સરદાર સાહેબને ધરતી આપણે ભૂલવા ન જોઈએ. સરદાર પટેલની જયંતિને લઈને 31મી ઓક્ટોબરે સ્ટેચ્યુ ઓફ યુનિટી કેવડિયા ખાતે ખાસ એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અને એક અહેવાલ આવ્યો છે તે સામે આવ્યું છે. તે પ્રમાણે વડાપ્રધાન મોદી ખાસ કેવડિયા કાર્યક્રમમાં હાજરી આપવા ગુજરાત પ્રવાસે આવે તેવી પૂરતી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આ ઉપરાંત મધ્ય ગુજરાત અને વિવિધ સ્થળોએ પણ વડાપ્રધાન મોદીના ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. એટલે કહી શકાય કે અત્યારની જે સ્થિતિ બની રહી છે અને તે પ્રમાણે જે સમીકરણો રચાયા છે તેને લઈને ચોક્કસથી કહી શકાશે કે 31મી તારીખ પૂરી થાય એટલે કે 1 નવેમ્બર અથવા તો 1 નવેમ્બર પછી ગુજરાતની વિધાનસભાની ચૂંટણીની તારીખ જાહેર થાય તેવી શક્યતાઓને નકારી શકાય તેમ નથી. સૂત્રોના હવાલેથી આ ખબર સામે આવી રહી છે ને, જેને લઈને અત્યારે સ્પષ્ટ સંકેત મળી રહ્યા છે. એક બીજી કોંગ્રેસની જો વાત કરવામાં આવે તો કોંગ્રેસની પણ 2 દિવસથી દિલ્હીમાં સ્ક્રીનિંગ કમિટીની બેઠક ચાલી રહી છે. આપની જો વાત કરવામાં આવે તો આપ દ્વારા પણ પોતપોતાના ઉમેદવારોને મજબૂત બનાવવા માટેના ક્યાંક ને ક્યાંક પ્રયાસો થઈ રહ્યા છે. ક્યાંક ને ક્યાંક પ્રચારલક્ષી સભાઓનું પણ આયોજન થઈ રહ્યું છે. કેજરીવાલ અને ભગવંત માન પણ અગાઉ ગુજરાત પ્રવાસે આવેલા હતા અને તેમણે પણ અલગ અલગ સ્થળોએ ખાસ કરીને રેલીનું આયોજન કર્યું હતું, જાહેર સભાનું આયોજન કર્યું હતું. એટલે ગુજરાતમાં અત્યારે 3 મહત્વ પક્ષોની વાત કરવામાં આવે તો ભાજપ, કોંગ્રેસ અને આપ, આ ત્રણેય પક્ષો છે અને ત્રણેય પક્ષોએ પોતાના તમામ પ્રયાસો અત્યારથી જ શરૂ કરી દીધા છે. પરંતુ તમામના મોઢે એક જ અત્યારે પ્રશ્ન આવી રહ્યો છે કે ગુજરાત વિધાનસભાની ચૂંટણી ક્યારે જાહેર થશે. આ સવાલને લઈને અત્યારે મહત્વના સમાચાર એ સામે આવ્યા છે કે 31મી તારીખે ફરીથી વડાપ્રધાન મોદી એ કેવડિયાના પ્રવાસે આવી રહ્યા છે, ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે એક ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં તેઓ ખાસ ઉપસ્થિત રહે તેવી શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે. આ ઉપરાંત મધ્ય ગુજરાત અને વિવિધ સ્થળે કાર્યક્રમ યોજાવાના છે, તેમાં પણ તેઓ હાજરી આપવાના છે. એટલે કહી શકાય કે 1 નવેમ્બર અથવા 1 નવેમ્બર પછી ગુજરાત વિધાનસભાની ચૂંટણીની તારીખ જાહેર થાય તેવી પૂરેપૂરી શક્યતા છે. જી કમેશ, સમગ્ર વિગત બદલ આપનો આભાર. તો તહેવારો બાદ ગુજરાત વિધાનસભાની ચૂંટણીની તારીખની જાહેરાત થઈ શકે છે. તો સૂત્રોના હવાલેથી આ ખબર સામે આવી છે. તો પીએમ મોદી ફરી એકવાર 31મી ઓક્ટોબરના દિવસે ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. 2 દિવસીય ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. કેવડિયા ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, તેમાં તેઓ હાજરી આપશે. તો ત્યારબાદ ગુજરાત વિધાનસભાની ચૂંટણીની તારીખની જાહેરાત થઈ શકે છે.